જય માતાજી મિત્રો, મારું નામ છે નીલમ પરમાર, મારી ચેનલનું નામ છે નીલમ ની રસોઈ. તો તેમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને આજે હું બનાવવાની છું પાણીપુરીની પૂરી. તો ચાલો તમને બતાવું. તો અહીંયા એક મેં આ વાસણ લીધું છે અને આ અડધો વાટકો જેટલો મેં રવો લીધો છે. તો હવે આપણે આમાં રવો એડ કરી દઈશું. અને 1 ચમચી જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે. તો આપણે એ એડ કરી અને મિક્સ કરી લેશું. અને સહેજ અમથું આપણે મીઠું નાખશું, થોડુંક જ. અને હવે આપણે આનો લોટ બાંધી લેશું. ધીમે ધીમે આપણે પાણી જરૂર પ્રમાણે આપણે એડ કરતા જશું. આ રીતે તમે ઘરે પણ પાણીપુરીની પૂરી બનાવી શકો. આમાં આપણે કંઈ પણ તેલ પણ નાખવાની જરૂર નથી પડતી. આટલો આવો ઢીલો છે, પણ હજી આપણે થોડી વાર એને લોટને રહેવા દેશું એટલે પાછો કડક થઈ જશે. આપણે જે રવો લીધો છે એટલે એ રવો આપણે બધું આ પાણી છે એ ઓબ્ઝર્વ કરી લેશે. એટલે આટલો આપણે ઢીલો રાખવાનો, હજી કડક થઈ જશે. તમારે જરૂર પ્રમાણે જેટલી પૂરી બનાવી હોય એટલો તમે લોટ અને આ સૂજી લઈ શકો છો. તો હવે આને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, આને ઢાંકીને. પછી આપણે જોઈ લઈશું પાછું. તો હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આ જોઈ લઈશું લોટ કે આપણો આ તો એકદમ જો કડક થઈ ગયો છે લોટ. આ રીતે થોડોક ઢીલો આપણે સહેજ અમથો રાખ્યો હતો, પણ એ પણ આ રવો આપણે સૂજી લીધી છે એટલે બધું પાણી જે થોડું ઘણું નાખ્યું તે ઓબ્ઝર્વ કરી લીધું છે. એટલે હવે આપણે આ રીતે આપણે વણી લેવાની છે પૂરીને. અને આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. પછી પહેલાં આપણે બધી પૂરી વણીને પાડી લેશું આપણે. તો આમાં લોટ લેવાની પણ કાંઈ જરૂર નથી પડતી. આ રીતે એકદમ પતલી મોટી વણી લેવાની આપણે. નીચે ચોટશે પણ નહીં અને લોટની પણ કાંઈ જરૂર નથી. ગમે એ રીતે આપણે ગોળ ન થાય તો પણ ચાલશે. એકદમ પતલી વણવાની છે આપણે. તો આ રીતે આપણે મોટી વણી લીધી છે, રોટલીની જેમ જ. ગોળ ન થાય તો પણ આપણે ચાલશે. ને એક આપણે આ નાની એવી વાટકી લીધી છે મેં. તમારી પાસે ઢાંકણું કોઈ પણ જાતનું હોય નાનું તો પણ ચાલે. હવે આ રીતે આપણે પાડી લઈશું એટલે ઝડપથી થઈ જાય. આનાથી તમારે સહેજ નાની રાખવી હોય તો નાની પણ થઈ શકે. તો નાની લેવાની આપણે વાટકી. આ રીતે આપણે પાડી લઈશું. હવે આને આપણે પાછું બીજી વાર આપણે વણી લેશું. બધી એકવાર આપણે વણીને પછી તળી લેશું. તો હવે આપણે એક આ લોયામાં તેલ લીધું છે પૂરી તળવા માટે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને ગરમ થઈ જવા દેશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં હવે આપણે ચેક કરી લેશું એને.
થોડો આપણે લોટ નાખીને, એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ થોડો ઉપર આવી જાય છે લોટ એટલે આપણે તેલ થઈ ગયું છે ને આપણી પૂરી પણ આપણે બધી તૈયાર રાખી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા 25 જેટલી આપણે પૂરી આ તૈયાર કરી છે. આટલા અડધા વાટકા સૂજીના લોટમાંથી આટલી આપણે પૂરી તૈયાર કરી છે સૂજીમાંથી. તો આ રીતે આપણે પતલી રાખવાની છે, આ સાઈઝની, અને બહુ જાડી નહીં. તો હવે આપણે પૂરી તળવા નાખી દઈશું એક એક કરીને. એક એક આ રીતે ફૂલે પછી આપણે પલટાવીને બીજી પણ ઉમેરતા જશું. એકદમ બહાર જેવી રીતે ક્રિસ્પી તૈયાર થશે આ પૂરી. તો હવે આપણે આને બહાર કાઢી લેશું. આ રીતની તૈયાર થઈ ગઈ છે આપણી આ પૂરી. તો હવે બધી આપણે આ રીતે ઉમેરતા જશું એક એક કરીને, ને આ રીતે આપણે સેજ પ્રેસ કરશું એટલે ફૂલીને ઉપર આવે. એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ છે આ પૂરી આપણી. તો આપણે બધી જ આ રીતે આપણે પૂરી તળતા જશું. તો તૈયાર છે આપણી આ પાણીપુરી માટેની પૂરી. તો તમારે બહારથી લાવવાની પણ કાંઈ જરૂર નથી ને આ ઘરે જ આ રીતે તમે સહેલાઈથી બનાવી શકો છો. અને હું તમને આ એક બતાવીશ કે આ રીતે આપણે ક્રિસ્પી એકદમ આ રીતે આપણે પાણીપુરીની પૂરી બનાવી શકીએ છીએ. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને કેવી લાગી છે આ રેસીપી. જય માતાજી.